तमसोमा ज्योतिर्गमय मृत्योर्मा अमृतं गमय। ओम शांति शांति शांति। एकाग्रता ने ध्यान अने जोवानो प्रयत्न कर्यो कि एकाग्रता ने ध्यान ए बन्नेनू आपणा जीवन में केटलू महत्व छे, ए बन्ने वेचनू अंतर, ए बन्ने ने प्राप्त करवा माटेना विभिन्न उपायों, ध्यानना विभिन्न प्रकारों, एकाग्रता अने ध्याननी सरिता में जे अहंकारिता रूपी खड़ग विरोध उत्पन्न करे छे ए विषयनी विस्तारनी चर्चा आपणे प्रारंभ करी हती अने केवी रीते आ अहंकारिता प्रारंभथी मांडीने छेवट सुधी आपणी साधनामां बाधक निवड़े छे, एकाग्रता ने ध्यानमां बाधक निवड़े छे एनी आपणे चर्चा करी रह्या हता। साथे साथे आपणे कह्युं हतुं अहंकार अने अहंकारिता, ईगो अने ईगोटिज्म आ बन्ने वच्चेनुं अंतर पण जोवानो प्रयत्न कर्यो। आधुनिक मनोवैज्ञानिको आना माटे शुं कहे छे, ईगोटिज्म सेल्फिशनेस, अहंकारिता अने स्वार्थपरायणता आ बन्ने वच्चेनुं अंतर, तेमज ईगोसेंट्रिसिटी अहम केन्द्रिता आ माटेना कारणभूत जे विभिन्न परिबळों ए विषयनी पण थोड़ी चर्चा करी अने मुख्यत्वे ईगो अने ईगोटिज्म अहंकार अने अहंकारिता ए बन्ने वच्चेनो अंतर जोवानो बन्ने वच्चेनो अंतर ने जोवानो प्रयत्न कर्यो अने एज संदर्भ में अभिमान अने स्वाभिमान ए विषयनी चर्चा करता कह्युं हतुं के एक व्यक्ति में स्वाभिमान होई शके, साथे साथे निरहंकारिता पण होई शके अने एनुं उत्कृष्ट उदाहरण आपणने स्वामी विवेकानंदना जीवन में जोवा मळे छे के जे कहे छे के कदाच विश्वमां कोई एवी व्यक्ति नहीं होय, मारा जेवी स्वाभिमानी व्यक्ति कोई कदाच विश्वमां नहीं होय। अने खरेखर स्वामी विवेकानंदनुं एटलुं मोटुं स्वाभिमान, ए स्वाभिमानना बळे एकला हाथे तेओ त्यां विश्वमां अमेरिकामां एकला हाथे लड़े छे, भारत वती, हिंदू धर्म वती, सनातन धर्म वती, केटलो मोटो ए अहंकार हशे, केटला मोटो अहंकार हशे कि जेना वडे तेमणे एकला हाथे समस्त लड़ाई लड़ी अने तेम छता अमेरिकाथी पाचा फरीने पोतानुं समस्त जे कंई हतुं ए पोताना गुरुभाईओने समर्पित करी दीधुं, जे कंई फंड फाळो एकठो थयो हतो ए पोताना गुरुभाई स्वामी ब्रह्मानंदजीना महाराजना चरणोमां आपी दीधुं अने पोते एमनाथी सीनियर होवा छतां स्वामी ब्रह्मानंदजी महाराजने प्रणाम कर्या अने कह्युं कि राजा आजे जे कंई मने मळ्युं छे बधुं दईने हूँ हवे निश्चिंत थई गयो। स्वामी ब्रह्मानंदजीने एमने प्रणाम कर्या के मोटा भाईने प्रणाम करवा ए नाना भाईनी फरज छे, एम कहीने स्वामी ब्रह्मानंदजी महाराजे स्वामी विवेकानंदने प्रणाम कर्या। पण स्वामी विवेकानंदे स्वामी ब्रह्मानंदजीने पोताना नाना भाईने प्रणाम कर्या कि ना, गुरुना पुत्रने गुरु समान ज आदर करवो जोईए, कारण के स्वामी ब्रह्मानंदजी महाराज ए मानस पुत्र गणाय छे श्री रामकृष्ण देवना राखाल, श्री रामकृष्ण देवना अत्यंत प्यारा हता। तो कहे छे गुरुना पुत्रने गुरुना जेटलू सन्मान आपवू जोईए, आ कहेवतने याद देवड़ाने स्वामी विवेकानंद स्वामी ब्रह्मानंदजीने प्रणाम करे छे, बधुं आपी दिए छे। अने एटलू ज नहीं, कलकत्तामां एमना जे स्वागतना स्वागत थयुं एना प्रत्युत्तरमां जेमणे भाषण आप्युं एमां स्वामी विवेकानंद कहे छे कि मैं जे कंई कर्युं छे, जो कोई पण सारूं कार्य थयुं होय, जो कंई पण सारूं बोलायुं होय, आ बधानो श्रेय मारा गुरु श्री रामकृष्णदेवने छे, एमनी ज कृपाथी आ बन्युं छे। अने जे कंई भूलो थई छे, त्रुटिओ थई छे, ए मारी क्षतिओने कारणे छे। आवी निरहंकारिता के खाली पगे कलकत्ताना रस्ता पर जयरे जाए छे त्यारे लोको समझी पण नथी शकता आज शुं विश्वविजयी स्वामी विवेकानंद छे, बहारथी कोईने खबर पड़ती नथी। आवी निरहंकारिता पण साथे साथे आटलू मोटू स्वाभिमान, आ बन्ने जे एक साथे रही शके
तो एना विषय थोड़ी आपणे चर्चा करी अने कह्युं के आ जे अहंकारिता ईगोटिज्म अथवा तो ईगोसेंट्रिसिटी अहंकेन्द्रिता आ आपणा एकाग्रता अने ध्यानना अभ्यास में प्रारंभ थी लईने छेवट सुधी बाधारूप निवड़े छे। प्रारंभ ज आपणे करवा देतो नथी। ज्यारे आपणे गुरुनी पासे जवुं होय तो पहला कहे छे कि ना हूँ कोई गुरु नतमस्तक नहीं थऊं, त्यारे पण अहंकारिता वच्चे आड़े आवे छे अने गमे तेम पुस्तकों वाँची गमे ती रीते अभ्यास करी अने पछी ज्यारे मस्तिष्क में कंईक विकारो थाय छे अथवा तो आड़े भटकाई जाइए छे त्यारे पछी पाछळथी पछताईए छे, पण अब पछतावा होत क्या, जब चिड़िया चूक गई खेत। स्वामी विवेकानंदे राजयोगना सो प्रारंभ में ज लखी नाख्यू भूमिका में ज कि कोईए पण राजयोगनो प्रारंभ को राजयोगनो अभ्यास कोई पण गुरुना साक्षात सानिध्य वगर करवो नहीं, पण ए आपणे स्वीकारी सकता नथी। कारण के हूँ गुरुने बनावीश, गुरु बनावीश तो गुरुने नतमस्तक थवू पड़शे। तो अहंकार शुरुआत में ज आड़े नड़ो, साधना प्रारंभ करी त्यारे पण ध्यान करवा बेसे छीए, कोई कई कटु वाक्य कह्या छे, कोई कई टीका करी छे बे दिवस पहला, क्यारेक क्यारेक तो एवुं थाय के बे महीना पहला, पण ए वात भूलाती नथी। ध्यान वक्त एज वात याद आवे छे, अरे मैं कंई नहोतुं कर्युं, आणे मारी सामे अन्याय कर्यो छे, आवुं कटु वचन मने कह्युं छे। आ कटु वचनने कारणे जे अहंकारिता पर जे एक जातनो फटको पड्यो, आ फटको पड्यो फटको लाग्यो शुं करवा, आपणी अहंकारिताने कारणे, અને એને કારણે આ ધ્યાનમાં વિક્ષેપ થયો। અને અંતિમ સ્થિતિ જે નિર્વિકલ્પ સમાધિ, નિર્વિકલ્પ સમાધિ ક્યારે થાય, જ્યારે આપણો ક્ષુદ્ર અહંકાર વિરાટ અહંકારમાં વિલય પામે ત્યારે, અને ત્યારે પણ એ ક્ષુદ્ર અહંકાર જ્યાં સુધી નથી જતો, ઓગળી નથી જતો, વિરાટ અહંકારમાં પરિણત નથી થતો ત્યાં સુધી આવે છે। અને એટલા જ માટે ઈગો અવેકનિંગની આપણે વાત કરી અને ટ્રાન્સફોર્મેશન ઓફ ધ ઈગોની વાત કરી। ઈગો અવેકનિંગ એ આપણો જે અહંકાર એ જાગૃત થવો જોઈએ, ખરા અર્થમાં જ્યારે જાગૃત થશે ત્યારે પછી એ ખોટી દિશામાં નહીં જાય। અને એટલા જ માટે ઈગો ઇન્ફ્લેશન અને ઈગો મેચ્યુરિટી આ બંનેને વચ્ચેનું અંતર સમજાવ્યું। ઈગો મેચ્યુરિટી ખૂબ જ આવશ્યક છે, એ અહંકાર વધુ પુષ્ટ બને, વધુ જેટલો પુષ્ટ બનશે એટલો એ અહંકાર સાધનામાં આગળ વધશે, એટલી એની દૃઢ ઈચ્છા શક્તિ થશે। તો આ અહંકાર એ ખરાબ વસ્તુ નથી, એપેન્ડિક્સની જેમ કોઈ એવી નકામી વસ્તુ નથી કે જે પેટમાંથી કાઢી શકાય, જેમ એપેન્ડિક્સને કાઢવાથી એ કાઢી નાખી, એવી રીતની કોઈ નકામી વસ્તુ નથી। અહંકાર તો બહુ જ આવશ્યક છે, અહંકારને કારણે જ આપણને આગળ વધવાની તમન્ના થાય છે, અહંકારને કારણે જ આપણને દૃઢ ઈચ્છાશક્તિ દ્વારા સાધનામાં એકાગ્રતા ધ્યાનના અભ્યાસમાં આગળ વધવાની ઈચ્છા થાય છે। પણ આ અહંકારને પુષ્ટ કરવાનો છે, મેચ્યોર કરવાનો છે, ઇન્ફ્લેટ કરવાનો નથી। ઇન્ફ્લેશન અર્થ છે ફુગાવો, અહંકારને ફૂલાવવાનો નથી। તો આ અર્થ અહંકાર અને અહંકારિતાની થોડુંક અંતર આપણે જોવાનો પ્રયત્ન કર્યો હતો અને કહ્યું હતું કે અંતિમ સ્થિતિ સુધી પણ એ અહંકારિતા આડે આવે છે અને એ અહંકારિતાનો નાશ પામવો એ જ ખરેખર તો જીવનની સર્વોત્તમ ઉપલબ્ધિ છે। દરેકે દરેક ધર્મમાં આવું માનવામાં આવે છે। જો આપણે દરેક ધર્મના ઊંડાણમાં જઈએ તો દરેક ધર્મના ઊંડાણમાં આધ્યાત્મિકતાનું રહસ્ય જ આ છે, આપણો ક્ષુદ્ર અહંકાર, જે વાત શ્રી રામકૃષ્ણ દેવ કહે છે બહુ સરળ શબ્દોમાં કહી દીધી એટલે આપણને લાગે છે આમાં વળી શું મોટી વાત કરી, પણ જ્યારે એ જ ખૂબ કોમ્પ્લિકેટેડ શબ્દોમાં કહે છે તો કે હા કોઈ મોટી વાત કરી લાગે છે। પણ શ્રી રામકૃષ્ણ દેવ અત્યંત સંક્ષેપમાં અત્યંત સરળ ભાષામાં વાત કહી દે છે કે જુઓ તમને ધર્મનું સર્વસ્વ કહી દઉં છું, આમી આમાર મોરીલે ઘૂંચી વે જંજાલ, હું અને મારું આ મરી ગયા તો બસ બધી જંજાળમાંથી મુક્ત થઈ ગયા, તમે માયામાંથી મુક્ત થઈ ગયા, તમને સર્વોત્તમ સર્વશ્રેષ્ઠ ઉપલબ્ધિ પ્રાપ્ત થઈ ગઈ, આધ્યાત્મિકતાની સર્વશ્રેષ્ઠ સીડીમાં તમે પહોંચી ગયા। આમી આમાર મોરીલે ઘૂંચી બે જંજાળ, હું અને મારું બસ આજ મરી જાય તો બસ પતી ગયું, આધ્યાત્મિકતાના સર્વશ્રેષ્ઠ શિખરમાં તમે પહોંચી જશો। કાચા આમી પાકા આમી, અહંકાર બે પ્રકારના, કાચો અહંકાર પાકો અહંકાર। તો કાચો અહંકાર દૂર કરવાનો છે, પાકો અહંકાર ભલે રહ્યો, અહંકાર તો કોઈ દિવસ દૂર નહીં થાય, બહુ જ મુશ્કેલ છે। તો શ્રી રામકૃષ્ણ બહુ સરસ ભાષામાં કહે છે જ્યારે આ અહંકાર નહીં દૂર થાય તો ભલે સાલો અહંકાર રહ્યો તો એ કેવો અહંકાર, પાકો અહંકાર ભલે રહ્યો। કેવી રીતે, હે પ્રભુ હું તમારો દાસ છું, આ અહંકાર સારો, હું માનો દાસ છું, જગન્માતાનો દાસ છું, હું જગન્માતાનો હું ગુલામ છું, હું પ્રભુનો ગુલામ છું, આ અહંકાર।
આ અહંકાર આપણને પ્રભુ સુધી પહોંચાડી દેશે. પણ આ અહંકાર કે હું ફલાણી વ્યક્તિ છું, હું ફલાણો અધિકારી છું, મારું આ ઘર છે અને મારા ઘરમાં આવી રીતે આ બીજું કોઈ રહેવાવાળું આ કોણ, મારા ઘર માટે આમ બોલવાવાળું આ બીજું કોણ, મારા પ્રત્યે આવી રીતે કોઈ કહેવાવાળું આ કોણ, આ છે કાચો અહંકાર. આપણી પોતાની અહંકારિતાની પાસે જે અહંકાર છે એની આસપાસ જે ઉપનામો છે, જે વિભિન્ન પ્રકારના જે અધિકારો આપણે પોતાની મેળે માની લીધા છે કે આ મારો, હું ફલાણા પદમાં છું, મારું નામ આ છે અને હું ફલાણો અધિકાર છું, હું ફલાણાનો પતિ છું, હું ફલાણાનો પુત્ર છું, ફલાણાનો પિતા છું અને ફલાણા મકાનનો માલિક છું. આ બધો જે અહંકાર આપણે પોતે પોતાને અટેચમેન્ટ આવી ગયું છે, આ જે એક જાતની આસક્તિ આવી ગઈ છે, એને જ કારણે આપણી અહંકારિતા, આ અહંકેન્દ્રિતા આપણને ભગવાનથી દૂર લઈ જાય છે, આપણા લક્ષ્યથી દૂર લઈ જાય છે, એકાગ્રતાને ધ્યાનના અભ્યાસથી દૂર લઈ જાય છે. અને એકાગ્રતા ધ્યાનના અભ્યાસમાં વારંવાર આપણને નડે છે. દરેક ધર્મમાં આ જ વાત કહેવામાં આવી છે કે છેવટે આધ્યાત્મિકતાની સર્વશ્રેષ્ઠતા અથવા આધ્યાત્મિકતામાં સર્વશ્રેષ્ઠ શિખરે પહોંચી ગયા છીએ કેવી રીતે જાણશું, કેવી રીતે ખબર પડે કે આધ્યાત્મિકતાના સર્વશ્રેષ્ઠ શિખરે આપણે પહોંચી ગયા છીએ? અહંકારિતા દૂર થઈ છે કે નહીં. અને દરેક ધર્મમાં આ જ વાત કહે છે. ઇમિટેશન ઓફ ક્રાઇસ્ટ એક બહુ જ સુંદર પુસ્તક છે, થોમસ એ કેમ્પિસ દ્વારા એમ માનવામાં આવે છે. 14મી શતાબ્દીમાં થોમસ એ કેમ્પિસ નામના મહાન સંત થઈ ગયા, ક્રિશ્ચિયન સેન્ટ, એ ખ્રિસ્તી પાદરી, ખ્રિસ્તી સંત. અને એવું માનવામાં આવે છે કે એમણે જ કદાચ આ ગ્રંથ લખ્યો છે, થોમસ એ કેમ્પિસે, ઇમિટેશન ઓફ ક્રાઇસ્ટ. અત્યંત અદ્ભુત ગ્રંથ, વિશેષ કરીને સંન્યાસીઓ માટે, તો જે લોકો ત્યાગીઓ છે, જે લોકો આધ્યાત્મિક જીવનમાં ખૂબ ઊંડા ઉતરવા માગે છે, એમને માટે તો જાણે એક મોટો એક ખજાનો. સ્વામી વિવેકાનંદ જ્યારે પરિવ્રાજક રૂપે ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે બે ગ્રંથો એમની પાસે રહેતા, એક શ્રીમદ ભગવદ્ ગીતા અને એક આ ઇમિટેશન ઓફ ક્રાઇસ્ટ. એક ઇમિટેશન ઓફ ક્રાઇસ્ટમાંનો થોડોક અંશ હું વાંચીને સંભળાવું છું કે જેમાં કહ્યું છે કે પરફેક્શન, પૂર્ણતા, આધ્યાત્મિક જીવનની પૂર્ણતા, એકાગ્રતા અને ધ્યાનની પૂર્ણતા અથવા તો સમસ્ત આધ્યાત્મિક જીવનની પૂર્ણતા એ શેમાં છે. તો જેમ શ્રી રામકૃષ્ણ કહ્યું કે એ છે કે આમી આમાર મોરીલે ઘૂંચીવે જંજાલ, એ જ વાતને ઇમિટેશન ઓફ ક્રાઇસ્ટમાં કહેવામાં આવી છે. ઇફ એ મેન ગીવ્સ અપ ઓલ દેટ હી હેઝ ઇન ધ વર્લ્ડ, ઇટ ઇઝ સ્ટીલ નથિંગ. માની લ્યો કોઈક વ્યક્તિએ સમસ્ત વસ્તુઓનો ત્યાગ કરી દીધો આ સંસારમાંથી, છતાં એનાથી કોઈ ફાયદો નહીં થાય. ઇફ હી ડઝ ગ્રેટ પેનન્સ, ઇટ ઇઝ સ્ટીલ એ સ્મોલ થિંગ. જો કદાચ એ ખૂબ મોટી તપસ્યા કરે એનાથી પણ કંઈ થવાનું નથી. ઇફ હી અટેન્સ ઓલ નોલેજ, ઇટ સ્ટીલ ફોલ શોર્ટ. જો કદાચ એને સંપૂર્ણ જ્ઞાન થઈ ગયું તો પણ એક નાનકડી વાત બાકી રહી જશે. ઇફ હી હેઝ ગ્રેટ વર્ચ્યુ એન્ડ બર્નિંગ ડિવોશન, હી સ્ટીલ લેક્સ મચ. જો એની પાસે કદાચ ખૂબ ગુણો હોય અને એટલું જ નહીં અત્યંત ઉત્કટ ભક્તિ હોય, તેમ છતાં એની પાસે એક વસ્તુની કમી છે, ધ વન થિંગ ઇન ફેક્ટ વિચ ઈ નીડ્સ મોસ્ટ ઓફ ઓલ. અને એ વસ્તુની એને સૌથી વધુ જરૂર છે, એ વસ્તુ હજી એમાં કમી છે. એન્ડ દેટ ઇઝ ટુ રિનાઉન્સ એવરીથિંગ એન્ડ દેન ટુ રિનાઉન્સ હિમસેલ્ફ, ટુ લીવ સેલ્ફ એન્ટાયરલી બિહાઇન્ડ એન્ડ ટુ હેવ નો વેસ્ટેજ ઓફ લેફ્ટ ઓફ લવ ફોર સેલ્ફ. બધું, બધાનો ત્યાગ કર્યા પછી એક વસ્તુનો ત્યાગ બાકી છે અને એ છે પોતાનો ત્યાગ. બધું તો ત્યાગ કરી દીધો, ઘરનો ત્યાગ કરી દીધો, કપડાનો ત્યાગ કરી દીધો, મકાનનો ત્યાગ કરી દીધો, બધાનો ત્યાગ કરી દીધો, પણ એક વસ્તુનો ત્યાગ થતો નથી, પોતાનો ત્યાગ. અને જ્યાં સુધી પોતાનો ત્યાગ નહીં થાય ત્યાં સુધી ગમે એટલી તપસ્યા કરશો, ગમે એટલા સાધન ભજન કરશું, ગમે એટલા રીતે આપણે કહીશું કે ના, મેં ખૂબ જ્ઞાનના ગ્રંથો વાંચી લીધા છે, મને ખૂબ જ્ઞાન થઈ ગયું છે, ખૂબ તપસ્યા કરી છે, કેટલા વ્રત એકટાણા ઉપવાસ કર્યા છે અને બધી પ્રકારનો ત્યાગ કર્યો છે, કૌપન સિવાય હવે શરીરમાં કંઈ નથી પહેરવાને, ખાવાને માટે હું ફક્ત હવા અને પાણી જ છે, આટલો ઉત્કટ ત્યાગ કર્યો છે, તેમ છતાં પણ જો એક વસ્તુનો ત્યાગ નહીં હોય તો હજી સુધી પૂર્ણતાની સ્થિતિ આપણે પહોંચ્યા નથી એ બતાવે છે. એન્ડ દેટ ઇઝ ટુ રિનાઉન્સ એવરીથિંગ એન્ડ દેન ટુ રિનાઉન્સ હિમસેલ્ફ, ટુ લીવ સેલ્ફ એન્ટાયરલી બિહાઇન્ડ
एंड टू हेव नो वेस्टेज लेफ्ट ऑफ लव फॉर सेल्फ। ज्यां सुधी आपणे पोताना स्व प्रत्येनी आसक्तिनो त्याग कर्यो नथी, ज्यां सुधी आपणे पोताना अहंकार प्रत्येनी जे आसक्ति छे एनो ज्यां सुधी त्याग कर्यो नथी, त्यां सुधी आपणे पूर्णताना शिखरे पहोंच्या नथी। जे वात श्री रामकृष्ण कहे छे એ જ વાત ઇમિટેશન ઓફ ક્રાઇસ્ટમાં કહે છે કે ક્રિશ્ચિયન પરફેક્શન કન્સિસ્ટ ઓફ કમ્પ્લીટ સેલ્ફ એફેઝમેન્ટ। ક્રિશ્ચિયનની દૃષ્ટિમાં પૂર્ણતા ક્યારે પહોંચશે કે જ્યારે તમે તમારા અહંકારથી કમ્પ્લીટલી નાબૂદ થઈ જશો। ઘણા ક્રિશ્ચિયન ફાદરી સાથે મારે વાતચીત થાય, થોડાક દિવસો પહેલાં ટ્રેનમાં જતી વખતે એક મોટા ક્રિશ્ચિયન બિશપ સાથે વાતચીત થઈ રહી હતી, થોડીક બહેનો પણ જઈ રહી હતી, ત્યાં અજમેરથી આવી હતી સિસ્ટર્સ, એમની સાથે વાત થતી હતી। તેમની સાથે આ બધી વાત કરી, મેં એમને સાધારણ પ્રશ્ન પૂછ્યો કે વોટ ઇઝ ધ સિગ્નિફિકન્સ ઓફ ક્રોસ, ક્રોસનો સિગ્નિફિકન્સ શું છે? ક્રોસ એ લોકોમાં એવું છે, ક્રોસ ઇઝ ખૂબ હોલી, વેરી હોલી, ખૂબ જ પવિત્ર ગણવામાં આવે છે। કોઈ પણ જગ્યાએ એ લોકો ક્રોસ લગાડશે, ક્રિસમસ ઇવ સેલિબ્રેશન થશે, આપણે પણ અહીંયા ક્રોસ લગાડીએ છીએ, તો ક્રોસ હંમેશા એ લોકો લગાડશે જ ગમે ત્યારે। અને ક્રોસને અત્યંત પવિત્ર ગણવામાં આવે છે, અત્યંત એ શુભ માનવામાં આવે છે। મેં પૂછ્યું આ ક્રોસનો એનો મહત્વ શું છે, એનો અર્થ શું છે? તો કેમ આટલી વાત તમે નથી જાણતા? ક્રોસ ઉપર ક્રુસિફિક્શન કરવામાં આવ્યું હતું જીસસ ક્રાઇસ્ટને, અવર લોર્ડ જીસસ ક્રાઇસ્ટ વોઝ ક્રુસિફાઈડ ઓન ધ ક્રોસ। એવું કહેવામાં આવે છે કે જ્યારે જીસસ ક્રાઇસ્ટના ઉપર આ અત્યાચાર શરૂ થઈ ગયા, પછી રાજાએ પછી એવું એ આપ્યું, એક ક્રોસ એના ખભે મૂકવામાં આવ્યો અને એમને ખૂબ દૂર સુધી ચાલીને જવામાં આવ્યું, અને પછી જે ક્રોસ ઉપાડીને લઈ ગયા હતા એ દૂર એક જગ્યામાં ત્યાં એમને ક્રોસને ખાડો ખોદીને ત્યાં ખોડવામાં આવ્યો, અને એ ક્રોસ ઉપર જ એમના હાથ એમના બાહુને ખિલ્લાથી જડી દેવામાં આવ્યા। તો કારણ કે એક ક્રોસ ઉપર જીસસ ક્રાઇસ્ટને ક્રુસિફિક્શન કરવામાં આવ્યું હતું, એમને ખિલ્લો મારવામાં આવ્યો હતો, અને ત્યાં એમણે પોતાનું આત્મબલિદાન જગતના કલ્યાણ માટે આપ્યું હતું, એટલા માટે એ ક્રોસ અમારા માટે અત્યંત પવિત્ર છે। પછી મેં એમને કહ્યું કે એક બીજો પણ અર્થ તમે સાંભળ્યો છે આનો? કે નાના સિવાય બીજો કોઈ અર્થ સાંભળ્યો નથી, બીજો શું વળી અર્થ હોઈ શકે? ત્યારે મેં એમણે કહ્યું કે એનો બહુ સાદો સીધો અર્થ છે, ક્રોસનો અર્થ છે, તમે જોજો ક્રોસ કેવી રીતે કરવામાં આવે, સૌથી પહેલાં આઈ લખે અને એને પછી કાપી દેવામાં આવે, આનું નામ ક્રોસ છે। ધીસ ઇઝ ધી રિયલ મિનિંગ ઓફ ક્રિશ્ચિયનિટી, ધીસ ઇઝ ક્રિશ્ચિયન પરફેક્શન, યુઅર બુક્સ ટેલ અસ બટ યુ ડુ નોટ નો ધ મિનિંગ। ક્રિશ્ચિયન પરફેક્શન કન્સિસ્ટ, પછી ઇમિટેશન ઓફ ક્રાઇસ્ટનું મેં વાંચીને સંભળાવ્યું એમને, ક્રિશ્ચિયન પરફેક્શન કન્સિસ્ટ ઇન ક્રોસિંગ યુઅર આઈ, બસ દેટ્સ ઓલ, ધીસ ઇઝ ધ જીસ્ટ ઓફ એવરીથિંગ। જ્યારે તમારો આઈ એટલે અહંકાર, એ અહંકાર ઉપર જ્યારે તમે ચોકડી મૂકી શકો, બહુ મોટી વાત છે, અત્યંત કઠિન વાત છે, સાધનાની અંતિમ સ્થિતિની વાત છે, પૂર્ણતાની અંતિમ સ્થિતિની વાત છે। પૂર્ણ રીતે એ અહંકારને તો એ ઓગળાવી દેવો અત્યંત ઉચ્ચ વાત છે, પણ દેટ ઇઝ પરફેક્શન। જ્યાં સુધી આ આઈ ઉપર ચોકડી મૂકી શક્યા નથી ત્યાં સુધી ગમે એટલા તમે વ્રત કરો, એકટાણા કરો, ઉપવાસ કરો, તમે દર રવિવારે ચર્ચ જાઓ, દરરોજ તમે ચર્ચે જાઓ, ગમે એટલી કેક્સ તમે ઓફર કરો, ગમે એટલા લોકોને તમે કન્વર્ટ કરો, ત્યાં તો એમ સમજવા, જેટલા લોકોને તમે કન્વર્ટ કર્યા ક્રિશ્ચિયનિટી, ગ્રેટર યુ આર, એટલા તમે મહાન છો। ભલે તમે મહાન હશો, તમારી સેલેરી વધી જશે, એઝ અ બિશપ યુ મે ગેટ મોર સેલેરી, બટ અનલેસ અનટિલ દેટ આઈ હેઝ બીન ક્રોસ્ડ યુ યર નોટ હેવ ક્રિશ્ચિયન પરફેક્શન। ક્રિશ્ચિયન પરફેક્શન, જે પરફેક્શનની જે વાત છે, ઈશ્વરને મેળવવાની વાત છે, પૂર્ણતાની જે વાત છે, પૂર્ણતા તો ત્યારે જ મળશે જ્યારે આઈ ઉપર ક્રોસ લાગશે, અહંકાર ઉપર જ્યારે ચોકડી મારવામાં આવશે ત્યારે જ એ જે ક્ષુદ્ર અહંકાર, એ કાચા અમી જેને શ્રી રામકૃષ્ણ કહે છે કાચા અમી, એ કાચો અહંકાર જ્યારે પાકા અહંકારમાં પરિણમશે ત્યારે જ આ ક્રિશ્ચિયન પરફેક્શન થશે। તો આ તો ક્રિશ્ચિયનિટીના પ્રમાણે બુદ્ધિસ્ટના બે માર્ગ છે, હીનયાન અને મહાયાન। તો હીનયાન એમ કહેવામાં આવે છે કે હીનયાન જૂનો માર્ગ છે, સિલોન વગેરેમાં જે પરિણમ્યો એ હીનયાન, અને જાપાન, ચાઇના
અને બીજા અન્ય દેશોમાં પછી ગયો એ મહાયાન વધુ પરિણમ્યો, વધુ વિસ્તાર પામ્યો. તેવું માનવામાં આવે છે કે મહાયાન એ પછીથી થયો અને હીનયાન એ જૂનો માર્ગ છે. પણ સ્વામી વિવેકાનંદે પોતાના એક પત્રમાં કહ્યું છે, સ્વામી સ્વરૂપાનંદજીને પત્ર લખતા કહ્યું છે કે મારું એવું માનવું છે કે હીનયાન કરતાં મહાયાન જૂનો માર્ગ છે. એના માટે થઈને મારા માટે થોડાક પુરાવો પણ છે, પણ એ પુરાવો ક્યાં છે ખબર પડતી નથી. પણ સ્વામી વિવેકાનંદ કહ્યું, આના ઉપર મેં ખૂબ ઊંડાણથી અભ્યાસ કર્યો છે, મારી પાસે ઘણી બધી વસ્તુ આના પરથી હું વેકઠી કરી રહ્યો છું. પણ એ કાર્ય સ્વામી વિવેકાનંદ પૂરું કરી શક્યા નહીં, પણ એટલી વાત એમણે કરી હતી જરૂર કે મહાયાન એ જૂનો માર્ગ છે હીનયાન અને મહાયાનમાં. અને બંને માર્ગમાં અંતર શું છે કે હીનયાનમાં પણ ભગવાન બુદ્ધની પર્સનાલિટીને એમને અત્યંત મહત્વ આપવામાં આવે છે, પણ એમાં એ જ છે કે તથાગત ભગવાન બુદ્ધ એમણે પૂર્ણતા પ્રાપ્ત કરી, એમણે પોતાનું જીવન બતાવી દીધું. આવી રીતે ઘટપણ, મૃત્યુ, રોગી એમને જોઈને એમને સંસારની સત્યતાની બાતમી મળી, દુઃખનું કારણ મળ્યું. અને આ દુઃખનું કારણ જે છે તૃષ્ણા, એને ત્યાગ કરવાનો એમણે પ્રયત્ન કર્યો. એ ત્યાગ કરી એમને બોધિની પ્રાપ્તિ થઈ, એ બોધિની પ્રાપ્તિ કરી એમણે નિર્વાણ પ્રાપ્ત કર્યું. અને આ એક મહાન ઉદાહરણ આપણી માટે રાખી ગયા. આ છે મહાન ભગવાન બુદ્ધ. હવે જે લોકો આવી રીતે ભગવાન બુદ્ધના આવા મહાન જીવનનું અનુસરણ કરશે, એમના ઉપદેશનું પાલન કરશે, એ રીતે તેઓ પણ નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે. તો ભગવાન બુદ્ધના જીવનનું આટલો જ મહત્વ છે એવો આપણને પ્રેરણાદાયી નીવડે છે. મહાયાન શું કહે છે? મહાયાન કહે છે કે કોઈ પણ ભગવાન બુદ્ધ એમની લોકો બોધિસત્વ કહે છે, કોઈ પણ નિર્વાણની પ્રાપ્તિ કરી શકે જ નહીં. કેમ? જે બોધિસત્વ છે ધીરે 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 ત્યાગ કરે, પહેલાં સંસારનો ત્યાગ કરે, પછી ધીરે ધીરે એ એકાગ્રતા ધ્યાનના અભ્યાસમાં આગળ વધે, આગળ વધતા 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 એને પ્રજ્ઞા મળે, પ્રજ્ઞાચક્ષુ મળે, એને બધા જે સંસારની જે કર્મનો ફળનો સિદ્ધાંત કેવી રીતે કામ કરે છે એ બધાનું એને જ્ઞાન મળે, એમ ધીરે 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 એને અત્યંત ઉચ્ચતમ જ્ઞાન મળે. અને આ પ્રજ્ઞા પ્રાપ્ત થયા પછી જ્યારે એને નિર્વાણ પ્રાપ્તિ થવાની વાત આવે ત્યારે બોધિસત્વ શું કહે છે? જ્યાં સુધી આ સંસારમાં એક પણ પ્રાણીને એક પણ પ્રાણી દુઃખી છે ત્યાં સુધી નિર્વાણ હું સ્વીકારીશ નહીં. એનું હૃદય એટલું વિશાળ થઈ જાય ત્યાં સુધીમાં, ફક્ત બુદ્ધિ જ નહીં પણ હૃદય એટલું વિશાળ થઈ જાય કે એમ વિચાર કરે કે મારી તો નિર્વાણ પ્રાપ્તિ થઈ ગઈ, બાકી બધાનું શું? બાકી બધા એવી જ રીતે દુઃખમાં સબળતા રહેશે, એ જ રીતે કર્મના ફળના સિદ્ધાંત પ્રમાણે દુઃખ ભોગવતા રહેશે, ફરીથી કામ ખરાબ કરશે, ફરી એનું ફળ ભોગવશે, વળી ફળ ભોગવશે, એને કારણે ફળના ભોગરૂપે એમને બીજી નાની બીજી ખરાબ ખરાબ યોનિઓ મળશે, એ ખરાબ યોનિઓ ભોગ ભોગવીને ફરી પાછું મનુષ્ય યોનિ મળશે, ફરી મનુષ્ય યોનિમાં ફરી પાછા એમણે કામ કર્યા તો થોડાક સારા કર્યા થોડાક ખરાબ કર્યા, ખરાબ કામ કર્યાનું ફરી પાછું ખરાબ ફળ મળશે, એ ખરાબ ફળને પરિણામે વળી પાછું એમને ખરાબ દુસંગ મળશે, એ દુસંગને પરિણામે વરી નીચે ડૂબશે. આમ શું આ કર્મફળના ચક્કરમાં એ લોકો ચાલતા જ કરશે અને બીજા દુઃખી થતા રહેશે, આવી રીતે દુઃખમાં સબળતા રહેશે અને હું એકલો નિર્વાણના આનંદ પ્રાપ્ત કરીશ? નહીં નહીં. જ્યાં સુધી આ સંસારમાં એક પણ વ્યક્તિ એવી છે કે જેને નિર્વાણ પ્રાપ્ત થઈ નથી, ત્યાં સુધી એના સાથે સાથે નિર્વાણ પ્રાપ્ત કરવા માટે થઈને હું પોતે પણ એના માટે પ્રયત્ન કરીશ, એને સહાયરૂપ થવા માટે એનો પ્રયત્ન કરતો રહીશ, અને ત્યાં સુધી નિર્વાણમાં હું એન્ટર નહીં થાઉં, હું નિર્વાણ સ્વીકારીશ નહીં. આ મહાયાન બુદ્ધિઝમ. અને એના પાછળનું કારણ શું કહે છે કે આવી રીતે આનું મનોવૈજ્ઞાનિક કારણ શું કહે છે કે એકચ્યુઅલી સ્પીકિંગ જે લોકો એમ સમજે છે કે એમને નિર્વાણ પ્રાપ્ત થયું છે એ લોકો નિર્વાણ પ્રાપ્ત થયું જ નથી. બીજી એક થિયોરી એ લોકો મૂકે છે કે જેઓ એમ સમજે છે કે મને સૌથી પહેલાં નિર્વાણ પ્રાપ્તિ થશે અથવા મને પહેલાં નિર્વાણ પ્રાપ્તિ થઈ ગઈ છે બીજા બધા કરતાં પહેલાં, એને સાચા અર્થમાં નિર્વાણ પ્રાપ્તિ થઈ નથી. પણ જે બોધિસત્વ જે એમ વિચાર કરે છે કે જ્યાં સુધી દરેકે દરેક વ્યક્તિને આવી રીતે નિર્વાણની પ્રાપ્તિ નહીં થાય, દુઃખના સંકંજામાંથી નહીં છૂટે, ત્યાં સુધી મને શાંતિ નહીં વળે, ત્યાં સુધી મને જંપ નહીં વળે, ત્યાં સુધી હું નિર્વાણ પ્રાપ્ત નહીં કરું, ખરેખર એને જ નિર્વાણ પ્રાપ્ત થઈ છે. તો નિર્વાણને નિર્વાણની સ્થિતિનો પણ ત્યાગ કરવો, બધો તો ત્યાગ કર્યો, દરેકે દરેક વસ્તુનો ત્યાગ કર્યો, તૃષ્ણાનો ત્યાગ કર્યો, ઘરવાનો ત્યાગ કર્યો, બધાએ ખાવા પીવાનો ત્યાગ કર્યો, બધો ત્યાગ કરી છેવટે એવી સ્થિતિ આવી, નિર્વાણ સ્થિતિ થઈ, એ નિર્વાણની સ્થિતિનો પણ ત્યાગ કર્યો. સેના માટે? જગતના કલ્યાણ માટે. કે ના, જ્યાં સુધી બધાને મુક્તિ નહીં મળે, જ્યાં સુધી બધાને નિર્વાણ પ્રાપ્ત નહીં થાય, ત્યાં સુધી નિર્વાણ હું નહીં લઉં.
અને જે આવી રીતે નિર્વાણનો પણ ત્યાગ કરે છે ખરેખર એ જ નિર્વાણ પ્રાપ્ત કરે છે, બીજો વ્યક્તિ નહીં પ્રાપ્ત કરી શકે. કારણ કારણ એટલા માટે કે જ્યાં સુધી તમારામાં આવી જાતનો ક્ષુદ્ર અહંકાર છે કે હું સૌથી પહેલાં ખાઈ લઉં બાકી બધા જાય ભાડમાં, હું સૌથી પહેલાં પહેરી લઉં બાકી બધા જાય ભાડમાં, અને હું સૌથી પહેલાં નિર્વાણ પ્રાપ્ત કરીને હું આનંદમાં સ્વર્ગમાં જાઉં અને બાકી બધા જાય ભાડમાં, જ્યાં સુધી આ સ્થિતિ છે ત્યાં સુધી તમારા ક્ષુદ્ર અહંકારથી તમે અલગ થયા નથી, અને જ્યાં સુધી ક્ષુદ્ર અહંકારથી તમે અલગ થયા નથી ત્યાં સુધી તમને સાચો સાચો નિર્વાણ પ્રાપ્ત થઈ નથી, એટલા માટે તેને તમને નિર્વાણ નહીં થઈ શકે. આ છે મહાયાન બુદ્ધિઝમ. એટલા માટે મહાયાન બુદ્ધિઝમમાં બોધિસત્વની વાત આવે છે કે હે પ્રભુ મને બોધિસત્વ બનાવો, હું નિર્વાણ પ્રાપ્તિ નથી ચાહતો, હું બોધિસત્વની જેમ વારંવાર જન્મ લઈને વારંવાર એ લોકોના કલ્યાણને અર્થે જ્યાં સુધી સમસ્ત વિશ્વ નિર્વાણ પ્રાપ્ત થતું નથી. આવી એ ઉત્કટ ભાવના, આવું વિશાળ હૃદય એ ભગવાન બુદ્ધનું છે. આમ મહાયાન બુદ્ધિઝમ કહે છે. સ્વામી વિવેકાનંદ શું કહે છે? સ્વામી વિવેકાનંદના ગ્રંથોનું અધ્યયન કરીએ તો અત્યારે તો સમય નથી, પણ એક લેખ લખ્યો હતો સ્વામી વિવેકાનંદ ધ રિનાઉન્સર ઓફ મુક્તિ. બધાયના ત્યાગી તમને મળશે, ખોરાકના ત્યાગી મળશે, કપડાના ત્યાગી મળશે, મકાનના ત્યાગી મળશે, દરેકે દરેક પ્રકારના ત્યાગ તમને મળશે, ત્યાગીઓ મળશે, પણ સ્વામી વિવેકાનંદ કેવા ત્યાગી છે? મુક્તિના ત્યાગી. આ તો વાત વિચારવા જેવી છે. તમે સ્વામી વિવેકાનંદના પત્રો આપણે વાંચીએ, એના ગ્રંથોનું અધ્યયન કરીએ, કેટલી વાર આપણને મળશે સ્વામી વિવેકાનંદ કહે છે હું મુક્તિની પરવા કરતો નથી, મારે મુક્તિ જોતી નથી. જ્યાં સુધી સંસારમાં એક પણ વ્યક્તિ એવી છે કે જે દુઃખમાં સબળી રહી છે ત્યાં સુધી એના દુઃખને દૂર કરવું એ જ મારો સર્વપ્રથમ કર્તવ્ય છે. કેટલી વાર, એક વાર નહીં, કેટલી વાર સ્વામી વિવેકાનંદ કરે છે, એમ લાગે છે જાણે સ્વામી વિવેકાનંદ રિનાઉન્સર ઓફ મુક્તિ, મુક્તિનો ત્યાગ કરવા વાળા. આપણે બધો ત્યાગ શેના માટે કરીએ છીએ? કે જેથી મુક્તિ મળે, પણ મુક્તિનો પણ ત્યાગ કરવા વાળા. અને સ્વામી વિવેકાનંદ ત્યાં સુધી કહે છે, સ્વામી વિવેકાનંદના શિષ્ય હતા સ્વામી વિરજાનંદજી મહારાજ, પરમાર્થ પ્રસંગ પરમપદને પંથે ગુજરાતીમાં પુસ્તક છે, અત્યંત ખૂબ જ સરસ પુસ્તક પરમપદને પંથે. રામકૃષ્ણ મઠ મિશનના છઠ્ઠા પરમાધ્યક્ષ હતા, સ્વામી વિવેકાનંદના શિષ્ય હતા. શિષ્ય એટલે કે સંન્યાસી શિષ્ય. એમને મંત્ર દીક્ષા તો મા શારદા દેવી પાસેથી મળી હતી, પણ સંન્યાસ દીક્ષા સ્વામી વિવેકાનંદ પાસેથી મળી હતી સ્વામી વિરજાનંદજીને. તો સ્વામી વિરજાનંદજીને સ્વામી વિવેકાનંદજી એકવાર કહ્યું કે જાઓ તમે ઢાકામાં જઈ અને સ્વામી રામકૃષ્ણનો પ્રચાર કરો, પ્રચાર પ્રસાર કરો, શું અહીંયા ચૂપચાપ બેઠા છો, જઈને પ્રચાર કરો. સ્વામી વિરજાનંદજી કહે છે કે જ્યાં સુધી મારામાં પોતાનામાં કાંઈ નથી આવ્યું પરફેક્શન, હું પોતે જ્યાં સુધી પૂર્ણતાને પ્રાપ્ત થયો નથી ત્યાં સુધી હું બીજાને શું ઉપદેશ આપીશ, એટલે મારે હજી સાધન ભજન કરવાની વાત છે, હજી હું સાધન ભજન કરી લઉં, હજી મારે ખૂબ તપસ્યા કરવી છે, એટલા માટે થઈને હું હમણાં નહીં જાઉં. કે હું કહું છું તમને ને તમે નહીં જાઓ, અત્યારે આ કેટલું બધું આપણે કામ કરવાનું છે, કેટલા ઓછા સંન્યાસીઓ છે આપણે રામકૃષ્ણ મઠ મિશનમાં, આખા વિશ્વમાં આ મહાન ભાવ ફેલાવી દેવાનો છે. સ્વામી વિજયાનંદ કે ના, જ્યાં સુધી મને પોતાની મુક્તિ પ્રાપ્ત થઈ નથી, જ્યાં સુધી મને પોતાને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું નથી ત્યાં સુધી હું શું બીજાને ઉપદેશ આપવાનો હતો, પહેલાં હું મારું આત્મજ્ઞાન પ્રાપ્ત કરીશ, પહેલાં હું મારી મુક્તિ પ્રાપ્ત કરીશ, પછી બીજાને માટે ટ્રાય પ્રયત્ન કરીશ. ત્યારે સ્વામી વિવેકાનંદ ખૂબ જોરથી ખીજાયા, ઇફ યુ સીક યોર ઓન સાલ્વેશન યુ વિલ ગો ટુ હેલ. જો તમે પોતાની મુક્તિ માટે જ ફક્ત પ્રયત્ન કરશો, ફક્ત પોતાની મુક્તિ માટે, પોતાની મુક્તિ માટે પ્રયત્ન કરવો એ મનુષ્યનો જન્મસિદ્ધ અધિકાર છે અને મનુષ્યનો એકમાત્ર લક્ષ્ય છે. આ છે શ્રી રામકૃષ્ણનું કહેવાનું. તો એનાથી સ્વામી વિવેકાનંદ કંઈ જુદું નથી કહેતા, સમજવા જેવી વાત છે, કંઈ આપણે જુલટું ન સમજી લે. સ્વામી વિવેકાનંદ કહે છે ઇફ યુ સીક યોર ઓન સોલ્વેશન યુ વિલ ગો ટુ હેલ. તમે જો ફક્ત પોતાની જ મુક્તિ માટે પ્રયત્ન કરશો તો તમે નરકમાં જશો. આ કયા સંદર્ભમાં કહે છે? એ સંદર્ભમાં કહે છે કે જો હું એમ વિચાર કરું, અને પછી જ કહે છે એ પર્સન હુ થિંક્સ આઈ વિલ ઇટ ફર્સ્ટ, એ પર્સન હુ થિંક્સ આઈ વિલ ગો ફર્સ્ટ, એ પર્સન હુ થિંક્સ આઈ વિલ ગો ટુ હેવન ફર્સ્ટ, એ પર્સન હુ થિંક્સ આઈ વિલ ગેટ મુક્તિ ફર્સ્ટ, હી ઇઝ અંડર ઈગો. એઝ લોંગ એઝ ઇઝ દેટ ઈગો ઇઝ પર્સિસ્ટિંગ યુ વિલ નોટ ગેટ મુક્તિ. એટલા માટે ફર્સ્ટ યુ ગેટ ઇવન ધ ડિઝાયર ઓફ મુક્તિ ઇઝ ઓલ્સો સેલ્ફિશનેસ. જે એમ કહે છે કે હું પહેલાં ખાઈશ એ પણ સ્વાર્થી છે, એવી રીતે જે કહે છે હું પહેલાં સ્વર્ગમાં જઈશ એ પણ સ્વાર્થી છે, એવી રીતે જે કહે છે હું પહેલાં મુક્તિ પ્રાપ્ત કરીશ બાકી બધાનું જે થવાનું છે થશે, એ પણ એક પ્રકારની સ્વાર્થપરાયણ છે. ઘણી ઊંચી સ્થિતિ છે પણ એ પણ એક પ્રકારની સૂક્ષ્મ સ્વાર્થપરાયણતા છે. તો એ સૂક્ષ્મ સ્વાર્થપરાયણતાનો પણ ત્યાગ કરી નહીં,
જ્યાં સુધી આ જગતમાં એક પણ આત્મા મુક્ત થયો નથી, જ્યાં સુધી આ જગતમાં એક પણ જીવ એવો છે જેને આ મુક્તિ પ્રાપ્ત થઈ નથી, ત્યાં સુધી એના માટે પ્રયત્ન કરીશ. સ્વામી વિવેકાનંદજી એકવાર શિષ્ય સાથે વાત કરી રહ્યા હતા, પછીથી તો સ્વામી વિરજાનંદજી આજે વાત થઈ, એના પછી સ્વામી વિરજાનંદજી કમ અને કચવાતા મને ગયા હતા પ્રચાર પ્રસાર માટે, અને પછીના જીવનમાં તેઓ કહેતા હતા કે સ્વામી વિવેકાનંદના એ ઉપદેશનું પાલન, એ ઉપદેશનું પછી હું મહત્વ સમજી શક્યો હતો. એ વાત સાચી છે, સાધન ભજન કર્યા વગર જ્યાં સુધી પોતે સાધન ભજન નહીં કરે, જ્યાં સુધી પોતે આગળ નહીં વધે, ત્યાં સુધી બીજાને કેવી રીતે ઉપદેશ આપશે? પણ બંને સાથે સાથે ચાલવું પડશે. અત્યારે જેમ મેં કહ્યું ને કે સ્વામી ભૂતેશાનંદજી મહારાજે બહુ સુંદર વાત કરી, કલકત્તામાં જવાનું થયું હતું, ભાવ પ્રચારની કમિટીની એક મિટિંગ હતી, કેવી રીતે આખા દેશમાં ભાવ પ્રચાર વધુ ને વધુ થાય અને એ માટે કેવી રીતે કાર્ય કરવું જોઈએ, પરિષદનું નિર્માણ કરવું જોઈએ. રામકૃષ્ણ મઠ મિશનના તો બહુ જ ઓછા કેન્દ્રો છે, એફિલિએટેડ સેન્ટર, નોન એફિલિએટેડ સેન્ટર ઘણા બધા છે જે ભક્તોને મિત્રો ચલાવે છે, એ લોકોને કેવી રીતે સેમી એફિલિએશન આપી શકાય, કેવી રીતે પરિષદનું ફોર્મ કરી, પરિષદ બનાવી અને ભાવ પ્રચાર, શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ વેદાંતનો ભાવ પ્રચાર કેવી રીતે વધુ ને વધુ સારી રીતે થઈ શકે, આ બધાની વિચારણા માટેની મિટિંગ હતી. તેમાં કલકત્તા જવાનું થયું અને ત્યારે રામકૃષ્ણ મઠ મિશનના અત્યારના વર્તમાન અધ્યક્ષ સ્વામી ભૂતેશાનંદજી મહારાજ અચાનક ત્યાં આવી ચડ્યા. એની વાત મેં પાછલા રવિવારે કરી, કેવી રીતે એ પોતે જ સ્વપ્રેરણાથી જાણે કે ત્યાં આવી ચડ્યા અને અચાનક એમને કહેવામાં આવ્યું કે આપ થોડા બે શબ્દો કહો, અને એમણે જે કહ્યું બહુ જ અત્યંત મહત્ત્વનું, અને એમણે વાત કરી કે ભાવ પ્રચાર તો અત્યંત આવશ્યક છે, પણ ભાવ પ્રચારની પહેલાં ભાવ શુદ્ધિની આવશ્યકતા છે. ભાવ શુદ્ધિનો અર્થ છે કે પોતાના જીવનમાં જે લોકો ભાવ પ્રચાર કરશે, જે ભક્તો અથવા જે સંન્યાસીઓ, જે મિત્રો, એ પોતે પણ રામકૃષ્ણ વિવેકાનંદ અને વેદાંતના ભાવને સમજ્યા છે કે નહીં, સમજીને એ પ્રમાણે પોતે પાલન કરી રહ્યા છે કે નહીં, પ્રયત્ન કરી રહ્યા છે કે નહીં, અને એ જો પ્રયત્ન કરી રહ્યા હશે તો જ એ ભાવ પ્રચારનું કંઈક મહત્વ રહેશે. નહીં તો જેવી રીતે થાય છે, બધા લોકો કહે છે ભાઈ તમે સાચું બોલજો, તમે સાચું બોલજો, હું ગમે તે કરું એ તરફ જોતા નહીં, એવા રીતે ભાવ પ્રચાર કરવાથી ફાયદો નહીં થાય. તો જે વસ્તુઓ, જે કંઈ ભાવોનો, જે કંઈ વિચારોનો આપણે ફેલાવો કરવાનો પ્રયત્ન કર્યા છે, એ વિચારો મૂર્ત સ્વરૂપ આપણા જીવનમાં થોડે વચ્ચે અંશે પણ આવી રહ્યા છે કે નહીં. પછી બીજી વાત પણ એમણે ઉપાડી, પણ વાત સાચી છે કે ભાવ શુદ્ધિ એ કરવા જતાં જતાં તો આખું જીવન નીકળી જશે. ખરેખર તો જોઈએ તો રામકૃષ્ણ વિવેકાનંદનો એકાદ ઉપદેશ પણ તમે લઈ લ્યો અને એનું પાલન કરવાનો પ્રયત્ન કરો તો એમ લાગશે કે આખું જીવન નીકળી જશે. તો આખા જીવન સુધી જો આપણે એ સાધનના કરવામાં જ નીકળી જાય તો પછી ભાવ પ્રચાર ક્યારે કરશું? તો વસલો માર્ગ કાઢ્યો કે થોડુંક ભાવશુદ્ધિ, ભાવશુદ્ધિ એટલે કે થોડોક જે કંઈ આદર્શો આપણને, વિચારો સારા લાગે છે, એને પોતાના જીવનમાં પ્રતિફલિત કરવાનો થોડોક પ્રયત્ન શરૂ કરી દઈએ, એ શરૂ કરીને સાથે સાથે ભાવ પ્રચાર કરીએ. તો એવો જે ભાવ પ્રચાર કરશું સિન્સિયરિટીથી, એ ભાવ પ્રચારની કારણે આપણો ભાવ હજી શુદ્ધ થશે, અને એ ભાવ જ્યારે શુદ્ધ થશે ત્યારે વધુ સારો પ્રચાર થશે, વળી સાથે સારો ભાવ પ્રચાર થશે એને કારણે ભાવ શુદ્ધિ થશે. તો ભાવ શુદ્ધિ અને ભાવ પ્રચાર બંને પેરેલલ ચાલશે તો જ કામ ચાલશે. પણ ફક્ત ભાવ પ્રચાર કરશું ભાવ શુદ્ધિ વગર તો કામ નહીં થાય, અને ફક્ત ભાવ શુદ્ધિ ઉપર જ આપશું, ભાવ પ્રચાર બંધ કરી દેશું તો ભાવ શુદ્ધિમાં જ આખું જીવન નીકળી જશે. તો ભાવ પ્રચાર ક્યારે થશે? તો બંને પેરેલલ ચલાવવા પડશે. બહુ સુંદર રીતે એમણે સમજાવ્યું. સ્વામી વિવેકાનંદ એકવાર એમના શિષ્ય શરદ ચક્રવર્તી સાથે વાતચીત કરી રહ્યા હતા અને ત્યારે એમણે કહ્યું કે સ્વામી, શિષ્ય કહે છે તારે કાંઈ ને કંઈ કામ કરવું પડે જગતના કલ્યાણ માટે. તો કે મને એવું બધું કાંઈ ગમતું નથી, મને તો ફક્ત એમ લાગે છે કે બસ હું મારી મુક્તિ કરીશ, મારું પોતાનું આત્મજ્ઞાન પ્રાપ્ત કરી લઉં, બાકી બધાનું જે થવાનું થાય. ત્યારે સ્વામીજી કહે છે કે તું શું એમ સમજે છે, જ્યાં સુધી આ વિશ્વમાં એક પણ જીવ મુક્ત થયો નથી, જ્યાં સુધી આ વિશ્વમાં એક પણ જીવને મુક્તિ પ્રાપ્તિ થઈ નથી ત્યાં સુધી તને મુક્તિ પ્રાપ્તિ થઈ જશે? તો શું કરવા નહીં થાય? મને આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ ગયું તો મને આત્મજ્ઞાન થઈ ગયું, જેને આત્મજ્ઞાન પ્રાપ્ત નથી એ લોકો બધા સબળતા રહેશે, એમાં વાંધો શું છે? તો કે ના, જ્યાં સુધી વેદાંતના કે આવો તો મેં કોઈ સિદ્ધાંત સાંભળ્યો જ નથી, સર ચક્રવર્તી કહે છે આવો વિચિત્ર સિદ્ધાંત કે જ્યાં સુધી દરેકે દરેક જીવની મુક્તિ થઈ નથી ત્યાં સુધી મારી મુક્તિ નહીં થાય, મારે વારંવાર જન્મ લેવો પડશે. ત્યારે સ્વામી વિવેકાનંદ કહે છે કે હા, એક પ્રકારના વેદાંતીઓનો એવો મત છે, ખરેખર એવો પ્રકારનો વેદાંતીઓનો મત છે, એક પ્રકારના વેદાંતીઓનો જે લોકો સમષ્ટિ મુક્તિમાં માને છે, એ લોકો કહે છે વ્યષ્ટિ મુક્તિ નામની વસ્તુ જ નથી. વ્યષ્ટિ મુક્તિ એટલે વ્યક્તિગત મુક્તિ, એક વ્યક્તિની મુક્તિ. તેઓ શું કહે છે કે વ્યક્તિ છેવટે આપણે બધા કોણ છીએ, છેવટે આપણે બધા સ્વરૂપમાં કોણ છીએ,
छेवटे तो आपणे ब्रह्म छे ने, आ तो मायानो पर्दो छे, एने कारणे आपणे ब्रह्मनो स्वरूप भूली गया छे। तो अज्ञान कोना ऊपर आव्युं छे? ब्रह्म ऊपर। तो ब्रह्म तो एक ज छे, तो पछी आपणे जे एक ज छीए त्यारे अज्ञान पण एक ज छे। तो ज्यां सुधी बधायनो पर्दो दूर नहीं थाय, જ્યાં સુધી દરેકે દરેક વ્યક્તિની મુક્તિ નહીં થાય, ત્યાં સુધી તમારી મુક્તિ અલગથી મુક્તિ થઈ કેવી રીતે શકે? થાય જ નહીં। તો વ્યષ્ટિ મુક્તિ નામની કોઈ મુક્તિ જ નથી, સમષ્ટિ મુક્તિ એ જ ખરેખરી મુક્તિ છે। પછી શિષ્ય કહ્યું કે આમાં તો ગુણદોષ દેખાડી શકાય, તો કે હા ગુણદોષ દેખાડી શકાય, તમે આર્ગ્યુમેન્ટ કરવા જાઓ તો ટકશે નહીં, બહુ વધારે આર્ગ્યુમેન્ટ કરવા જાઓ જો વેદાંતની પરિભાષામાં તો ટકશે નહીં। પણ તમે સ્વામી વિવેકાનંદ કહે છે, તમે એ લોકોની ભાવનાનો તો વિચાર કરો, કેટલું હૃદય એમનું વિશાળ હશે જેવો વિચાર કરે છે કે જ્યાં સુધી દરેકે દરેક વ્યક્તિની મુક્તિ નહીં થાય ત્યાં સુધી હું મુક્તિ સ્વીકાર કરીશ નહીં। તો કે હા, હૃદયની વિશાળતાને માન આપીએ છીએ, પણ એમાં એ લીગલ ફ્લો છે, એમાં તાર્કિક રીતે તો એમાં શુદ્ધિ નથી। તો કે એ ભલે હોય, તાર્કિક રીતે તમારી રીતે એ ભલે સફળ ન થાય, એ આર્ગ્યુમેન્ટ, એ તર્ક ભલે સિદ્ધ ન થાય, સિદ્ધ કરી ન શકાય, પણ એ હૃદયની વિશાળતાને જુઓ, અને જેનું હૃદય આવું વિશાળ થશે ખરેખર તો એને જ તો મુક્તિ મળશે। જ્યાં સુધી તમારામાં થોડીક પણ સ્વાર્થ પ્રેરણાનો લેશ માત્ર પણ છે, એવો લેશ માત્ર કે હું સૌથી પહેલાં મુક્તિ પ્રાપ્ત કરી લઉં, હું આનંદ મારું, બાકી બધા ભલે દુઃખિત રહે, ત્યાં સુધી તમને મુક્તિ ક્યાંથી પ્રાપ્ત થાય? તો સમષ્ટિ મુક્તિ એ જ ખરેખરી મુક્તિ છે, અને વ્યક્તિગત મુક્તિ એ વ્યક્તિગત મુક્તિ નથી। આના વિશે તો કેટલી બધી ચર્ચાઓ ચાલી, મોટા મોટા સંન્યાસીઓ સાથે પણ ચર્ચા કરી થઈ છે, કોઈ આનું નિરાકરણ આપી શકતા નથી, કારણ કે સ્વામી વિવેકાનંદે કયા અર્થમાં કહ્યું હતું? પણ આપણા વેદાંતમાં તો વિષ્ટિમુક્તિની વાત છે જ, કે જેને આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ ગયું એના પછી એને મુક્તિને બાધક તત્વ કોણ નીવડી શકે? એના માયાનો પડદો દૂર થઈ ગયો, અજ્ઞાનનો પડદો દૂર થઈ ગયો। પણ કેટલાક વેદાંતીઓ મત હવે માને છે કે જ્યાં સુધી બધાની મુક્તિ નથી થઈ, સમષ્ટિની મુક્તિ નથી થઈ, વિશ્વમાં જેટલા પ્રાણીઓ છે, જેટલા જીવો છે, બધાની મુક્તિ નથી થઈ, ત્યાં સુધી એ પરમ મુક્ત એને પ્રાપ્ત નહીં થાય, ત્યાં સુધી એને વારંવાર આવવું પડશે। સ્વામી વિવેકાનંદ કહે છે, વારંવાર તારે જન્મ લેવો પડશે, વારંવાર તારે એ લોકોના માટે કામ કરવું પડશે જ્યાં સુધી એનો જન્મ નહીં થાય। અને સ્વામી વિવેકાનંદ કેટલી વાર કહ્યું છે, કેટલી વાર પોતપોતાના પત્રોમાં, પોતાના ભાષણોમાં, પોતાના કન્વર્સેશન્સ જે વાર્તાલાપોમાં ઘણી વાર એમણે કહ્યું છે કે જ્યાં સુધી એઝ લોંગ એઝ મિલિયન્સ ઓફ માય કન્ટ્રીમેન આર સફરિંગ આઈ એમ રેડી ટુ આઈ વિલ ગો ટુ એ હેલ થાઉઝન્ડ ટાઈમ્સ આઈ વિલ ગો ટુ હેલ થાઉઝન્ડ ટાઈમ્સ ઇફ આઈ કેન રાઉઝ માય કન્ટ્રીમેન ઇમર્સ્ડ ઇન તમસ ટુ સ્ટેન્ડ ધર ઓન ફીટ એન્ડ બી ઇન્સ્પાયર્ડ વિથ ધ સ્પિરિટ ઓફ કર્મયોગ્ય કે હું હજારો વાર નરકમાં જવા માટે તૈયાર છું જો મારા દેશવાસીઓને હું થોડી સહાયતા કરી શકું અને કર્મયોગનો માર્ગ દેખાડવા માટે થઈને જો મારે હજારો વાર નરકમાં જવું પડે એના માટે પણ હું તૈયાર છું। અને ત્યાં સુધી કહે છે, બહુ સુંદર એમનો પત્ર છે મિસ મેરી હેલને લખેલો, મિસ મેરી હેલ એ મિસિસ હેલે જે શિકાગો ધર્મ મહાસભામાં ભાગ લેવા જ્યારે સ્વામી વિવેકાનંદ ગયા એની શતાબ્દીની ઉજવણી મનાવવાના છીએ, એની જાહેરાત હું થોડી વાર પછી કરીશ, એ મોટે મોટા કાર્યક્રમ થવાનો છે। તો શિકાગો ધર્મ મહાસભામાં જ્યારે સ્વામી વિવેકાનંદ ભાગ લેવા માટે ગયા ત્યારે જે દિવસે 11 સપ્ટેમ્બર 1893ના રોજ જે સભા શરૂ થઈ એના એક દિવસ પહેલાંની વાત છે કે સ્વામી વિવેકાનંદ શિકાગોમાં આવ્યા, ત્યાં રાતના આવ્યા છે અને કંઈ ઠંડીથી થરથર ધ્રુજી રહ્યા છે, કંઈ આશરો નથી, એડ્રેસ ખોવાઈ ગયું છે અને બોક્સ કારમાં, કેટલાક લોકો કહે છે લાકડાની પેટીમાં બેસી ગયા, પણ એ ભૂલ છે, અનુવાદમાં ભૂલ છે, એક માલગાડીનો નાનકડો ડબ્બો આપણે એને કહી શકીએ, બોક્સ કાર જેને કહે છે, એવી એક બોક્સ કારમાં એમણે આશરો લીધો, રાત વિતાવી, બીજી દિવસે સવારના ચારે તરફ જાય છે, કોઈ એમને આશરો આપતો નથી, કોઈ એમને ખાવાનું આપતું નથી, કપડાં ફાટી એ મેલા ઘેલા થઈ ગયા છે, એવી અવસ્થામાં છેવટે થાકીને લોતપોત થઈને એક ઝાડ નીચે બેઠા છે અને પ્રભુની ઈચ્છા ઉપર બધું છોડી દે, પ્રભુ હવે તારે જે કરવું એ કર, અને ત્યારે સામેની બારી ખુલે છે, ત્યાંથી ત્યાં એક મહિલા આવે છે, મહિલા કહે છે આર યુ અ ડેલિગેટ ટુ ધ પાર્લામેન્ટ ઓફ રિલિજન્સ, તો સ્વામીજી આપ ત્યાં શિકાગો ધર્મ મહાસભાના પ્રતિનિધિ છો, કોણ જાણે કેમ એને શું ઈશ્વરની પ્રેરણા થઈ હશે, અને સ્વામી વિવેકાને હા પાડી એ બાઈ એમને લઈ જાય છે અંદર, એમને સારી રીતે નવડાવે છે, ધોવડાવે છે, એમને સારી રીતે નાસ્તો આપે છે, પોતે જ એમને લઈ જાય છે શિકાગો ધર્મ મહાસભાની ઓફિસમાં અને પાર્લામેન્ટ ઓફ રિલિજન્સમાં એમનું નામ દાખલ કરાવે છે, એક દિવસ પહેલાંની વાત, અને બીજા દિવસે તો 11 સપ્ટેમ્બરે સ્વામી વિવેકાનંદે ઐતિહાસિક ભાષણ આપ્યું અને પછી તો વિશ્વ પ્રસિદ્ધ થઈ ગયા, પછી તો અમેરિકાના મોટા મોટા ધનાઢ્ય પરિવારોના બધા ઘરો એમના માટે ખુલી ગયા, પણ એની પહેલાંની વાત છે કે જ્યારે કોઈ એમને આશરો દેવા તૈયાર નહોતું ત્યારે મિસિસ જ્યોર્જ મિસિસ હેલ
એમણે આશરો આપ્યો અને પછી તો આ મિસિસ હેલ મિસ્ટર હેલ અને એમની ચાર દીકરીઓ હતી આખો પરિવાર સ્વામી વિવેકાના ભક્ત બની ગયા એમના મિત્ર બની ગયા છેવટ સુધી એમને ઘણો બધો સાથ આપ્યો મિસિસ હેલ તો પછી ભારત પણ આવ્યા હતા એ જ મિસિસ હેલની દીકરીઓ ચાર દીકરીઓમાંની એક દીકરી કુંવારી ખૂબ જ એ યુવા અને ખૂબ ઇન્ટેલિજન્ટ બુદ્ધિમાન મેરી એનું નામ મેરી ટુ મિસ મેરી હેલ મિસ મેરી હેલને સ્વામી વિવેકાનંદ પોતાની બહેન માની અને પત્રો લખતા 1897માં એમણે મિસ મેરી હેલને પત્ર લખ્યો અને એ પત્રમાં એમણે પોતાના જીવનનું સમસ્ત જાણે કે રહસ્ય આપી દીધું પોતાના જીવનની ફિલોસોફી આપી દીધી જીવનનું દર્શન આપી દીધું પોતાના જીવનની જે કંઈ મહત્વાકાંક્ષા છે એ પણ આપી દીધી અત્યંત મહત્વપૂર્ણ એ પત્ર છે 1897માં એમની મહાસમાધિ થઈ એના ફક્ત 5 વર્ષ પહેલાં 1902માં એમણે મહાસમાધિ લીધી અને 1897ના પત્રમાં સ્વામી વિવેકાનંદ લખે છે માય ડિયર મેરી આઈ હેડ ટુ ટોક અ લોટ અબાઉટ માય સેલ્ફ બીકોઝ આઈ ઓડ દેટ ટુ યુ નાવ આઈ ફીલ માય ટાસ્ક ઇઝ ડન એટ ધ બેસ્ટ 3 or 4 years of life is left behind. 3 or 4 વર્ષ બાકી છે પણ 5 વર્ષ બાકી હતા 5 વર્ષ પહેલાં કહે છે 3 or 4 years of life is left behind. ત્યારે એમની ઉંમર કેટલી 36 વર્ષની ઉંમરમાં કહે તે 35 વર્ષની ઉંમરમાં કહે છે 34 વર્ષની ઉંમરમાં તેઓ પત્ર લખે છે કે 34 વર્ષની યુવાવસ્થામાં તેઓ લખે છે કે 3 or 4 years of life is left behind. Nobody believed. કોઈ વિશ્વાસ ન કર્યો ત્યારે 3 or 4 years of life is left behind. I never wanted earthly enjoyments. I have lost all wish for my salvation. I must see my machine in strong working order and knowing for certainty that I have put in a lever for the good of humanity, which no power can yet drive back, at least in India, I will sleep without caring what will be next. And may I be born again and again and suffer thousands of miseries so that I may worship the only God that exists, the only God that I believe in, the sum total of all souls, and above all, my God the wicked, my God the miserable, my God the poor of all races of all species is the special object of my worship. May I be born again and again. Swamiji kahe che, hajaro var hu janma leish. Mari evi ichcha che, su ichcha che, hajaro var janma lo. મુક્તિની ઈચ્છા નથી શું ઈચ્છા છે મે આઈ બી બોર્ન અગેન એન્ડ અગેન એન્ડ સફર થાઉઝન્ડ્સ ઓફ ડિઝીઝ અને હજારો દુઃખ મારા પર પડે સો દેટ આઈ મે વર્શિપ ધ ઓનલી ગોડ દેટ એક્ઝિસ્ટ સેના માટે જેથી હું એ વિશ્વ એ ઈશ્વરની પૂજા કરી શકું જે ઈશ્વર પર મારી એકમાત્ર ઈશ્વર પર મારો વિશ્વાસ છે કયા ઈશ્વર પર સો દેટ આઈ મે વર્શિપ ધ ઓનલી ગોડ દેટ આઈ બિલીવ ઇન એક જ ઈશ્વર પર મારો વિશ્વાસ છે કયા ઈશ્વર પર The sum total of all souls. મારો વિશ્વાસ એક વિશ્વાસ એ ઈશ્વર પર છે કયા ઈશ્વર પર સમસ્ત જીવોનો જે સમષ્ટિ રૂપ છે એ જ ઈશ્વર સમસ્ત જીવોમાં જે અધિષ્ઠિત છે એ ઈશ્વર સમસ્ત જીવોની હૃદયની અંદર જે અધિષ્ઠિત છે એ ઈશ્વર સિવાય હું બીજા કોઈ ઈશ્વરમાં વિશ્વાસ કરતો નથી તો સો દેટ આઈ મે વર્શિપ ધ ઓનલી ગોડ દેટ એક્ઝિસ્ટ ધી ઓનલી ગોડ દેટ આઈ બિલીવ ઇન ધ સમ ટોટલ ઓફ ઓલ સોલ્સ બધા જે જીવોનો સમષ્ટિ રૂપ જે ઈશ્વર એને હું માનું છું એની હું પૂજા કરવા માટે થઈને હજારો વાર જન્મ લેવા માગું છું એન્ડ એબોવ ઓલ માય ગોડ ધ વિકેટ અને સૌથી વધારે તો મારો ઈશ્વર કોણ છે માય ગોડ ધ વિકેટ પાપી એ મારો ઈશ્વર છે આશ્ચર્ય માય ગોડ ધ વિકેટ માય ગોડ ધ મિઝરેબલ જે દુઃખી છે એ મારો ઈશ્વર છે માય ગોડ ધ વિકેટ માય ગોડ ધ મિઝરેબલ માય ગોડ ધ પુઅર ઓફ ઓલ રિસિસ ઓફ ઓલ સ્પીસીસ ગરીબોમાં ગરીબ જે છે એ મારો ઈશ્વર છે સો દેટ આઈ મે વર્શિપ ધ ઓનલી ગોડ દેટ એક્ઝિસ્ટ ધ ઓનલી ગોડ દેટ આઈ બિલીવ ઇન ધ સમ ટોટલ ઓફ ઓલ સોલ્સ એન્ડ એબોવ ઓલ માય ગોડ ધ વિકેટ માય ગોડ ધ મિઝરેબલ માય ગોડ ધ પુઅર ઓફ ઓલ રિસિસ ઓફ ઓલ સ્પીસીસ ઇઝ ધ સ્પેશિયલ ઓબ્જેક્ટ ઓફ માય વર્શિપ આ જ ઈશ્વર મારો વિશેષ આરાધ્ય છે આ ઈશ્વરની સેવા માટે થઈને આ ઈશ્વરની સેવા માટે થઈને આ જીવોના દુઃખો દૂર કરવા માટે થઈને એમની ઈશ્વર રૂપે સેવા કરવા માટે થઈને હું હજારો વાર જન્મ લેવા માગું છું હું મુક્તિ ચાહતો નથી અહીંયા બંને મળી જાય છે હરિના જન તો મુક્તિ ન માગે માગે જન્મ જન્મ અવતાર રે જે ભક્ત છે એ પણ મુક્તિ નથી ચાહતો એ શેના માટે હે પ્રભુ આઈ ડુ નોટ વોન્ટ ટુ Become sugar, I want to taste sugar.
हूँ खांड बनवा नहीं मागतो, खांड बनी गया पछी तो पती गयू, समुद्र में नमकनु पुतळु गयू, मीठानु पुतळु गयू, अने पछी एक थई गयू, पछी मीठानु पुतळानो कोई, मीठानु पुतळु पछी आवीने खबर कोण आपशे? मीठानु पुतळु गयू हतु शू? समुद्रनी ऊंडाई मापवा माटे, ए ऊंडाई मापवा माटे गयू मीठानु पुतळु, पछी पाछो आवी शके? ए तो ओगळी गयू, समुद्र में आवीने खतम थई गयू। तो आवी रीते जो भक्त कहे छे मारे ओगळवू नथी, हूँ भक्त में लीन नथी थई जवा मागतो, हूँ मुक्ति नथी चाहतो, आ भक्तनी वात छे, हूँ खांड बनवा नथी मागतो, हूँ खांडनो आस्वाद लेवा मागु छु। ज्यां सुधी बे नहीं होय त्यां सुधी आस्वाद केवी रीते लेवामां आवशे? तो प्रभु मैं गुलाम, मैं गुलाम, मैं गुलाम तेरा, आ प्रभु आ भक्तनो अभिगम छे। हे प्रभु तू अलग हूँ अलग, हूँ गुलाम तरीके तारी सेवा करीश, अने आवी रीते तारी सेवा करवा माटे थईने मारे हजार हजार जन्म लेवा पड़शे, ए मने ए एनी मने तमन्ना छे मारी।